લાગતી લૂ અને ગરમીથી બચવા માટે આપણે અનેક ઠંડા શરબત, મિલ્કશેક અને આઈસ્ક્રીમ બનાવતા હોઈએ છીએ. પણ શું તમને ખ્યાલ છે, આ બધા ખર્ચા વગર ફક્ત કિચનમાં રહેલ સામગ્રીમાંથી બનતા સંભારાનો જમવામાં ઉપયોગ કરવાથી ઉનાળાની લૂ લાગવાથી આપણે બચી શકીએ છીએ. અને વળી સ્વાદિષ્ટ તો એટલા કે ઘરમાં નાના મોટા બધાને રોજ જમવામાં ભાવે જ ભાવે. માન્યમાં નથી આવતું ને કે સંભારા ખાવાથી લૂ ના લાગે એવું તો કંઈ હોતું હશે? તો જુઓ આ બંને સંભારાની રેસીપી અંત સુધી. પણ હા, આ રેસીપી જોતા પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવનારા અનેક ઉપયોગી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. પહેલો સંભારો બનાવવા માટે અહીં મેં કાચી કેરી લીધી છે, સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળી પણ લીધી છે. તો પ્રથમ કેરીને પાણીથી સાફ કરી અને ચોખ્ખી કર્યા પછી ઉપરથી ભાગ કાઢી લઈશું. તે જ રીતે ડુંગળીની છાલ પણ કાઢી લેવાની છે. હવે અહીં મેં મોટા ખમણ થઈ શકે ને તેવી ખમણી લીધી છે. તો સૌપ્રથમ કાચી કેરીની છાલ કાઢ્યા વગર જ આ રીતે કેરીનું ખમણ કરી લેવાનું છે. આ રીતે આખી કેરીનું ખમણ કરતા જવાનું છે. આ ખમણ છે ને આવું જાડું થશે, પણ સંભારા માટે કેરીનું જાડું ખમણ જ સારું લાગશે. ઉનાળામાં મળતી કાચી કેરી આપણને તેના ખાટા સ્વાદને કારણે ભાવે છે, પરંતુ ઉનાળાનું આ અમૃત ફળ વિટામિન સી થી ભરપૂર છે. આ કાચી કેરી શરીરમાં લાગતી લૂ, ગરમીથી બચાવી અને શરીરમાં થતું ડિહાઇડ્રેશન અટકાવે છે અને ગરમીમાં રાહત આપે છે. સાથે ઉનાળામાં થતા પેટના રોગોમાં પણ રાહત આપે અને ખાટા સ્વાદની કાચી કેરીમાંથી આપણે બાફલો કે કાચી કેરીનું શરબત બનાવી અને ઉપયોગમાં લઈએ છીએ. પણ આ કાંઈ ના કરવું હોય ને તો આ રીતે સરળતાથી સંભારો બનાવી રોજ ખાઈ શકાય છે. આખી કાચી કેરીનું ખમણ થઈ ગયું છે, તો હવે વચ્ચે રહેલી ગોટલીને આપણે અલગ કરી લઈશું. હવે બનાવેલા કેરીના ખમણને એક પોળા બાઉલમાં ઉમેરી દેવાનું છે. કેરીનું ખમણ બાઉલમાં ઉમેરાઈ ગયા પછી ડુંગળીનું પણ આ જ રીતે ખમણી વડે મોટું ખમણ કરી લેવાનું છે. કેરીની જેમ જ કાચી ડુંગળી ઉનાળામાં ખાવાથી લૂથી બચી શકાય છે. ડુંગળીમાં રહેલા ગુણકારી તત્વોથી ડુંગળી લૂથી તો બચાવે છે, સાથે આપણું પાચન તંત્ર અને હૃદયને સારું રાખે છે અને ઇમ્યુનિટી પણ વધારે છે. આથી રોજ કાચી ડુંગળીનું સેવન આપણે અનેક રોગોથી બચાવતું હોય છે, તો કરવું જ જોઈએ. ડુંગળીનું પણ તુરંત જ ખમણ થઈ જાય છે. હવે ડુંગળીના ખમણને પણ કેરીના ખમણ સાથે ઉમેરી દેવાનું છે. ત્યાર પછી કેરી અને ડુંગળીના ખમણ સાથે થોડી એવી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. ત્યાર પછી મસાલો પણ કરી લઈએ, જેના માટે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે, સાથે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું અને અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરવાનું છે. તેની સાથે હવે ગળાશ માટે અડધી ટીસ્પૂન ગોળ ઉમેરી દેવાનું છે. અહીં ખાંડ ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકાય છે, પણ ગોળ છે ને ઉનાળામાં ખાવો ખૂબ જ સારો છે. હવે છેલ્લે 1 ટીસ્પૂન જેટલું તેલ પણ ઉમેરી દઈશું. તેલ ઉમેરાઈ જાય ને એટલે ગોળને છૂટો કરતા જઈ હાથ વડે જ કેરી ડુંગળીમાં ખમણમાં બધો મસાલો એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે. બધો મસાલો વ્યવસ્થિત મિક્સ થઈ અને એક સ્વાદિષ્ટ સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. અત્યારે ઉનાળામાં આ સંભારો બનાવી અને રોજ ખાઈએ ને તો આ સ્વાદિષ્ટ સંભારાથી બપોરે જમવામાં બધાને ભાવે પણ ખરા અને લૂ ગરમીથી બચી પણ શકાય છે. તો સ્વાદિષ્ટ કેરી ડુંગળીનો સંભારો બની અને તૈયાર છે. તો હવે આપણે બીજો લૂથી બચવા માટેનો સંભારો બનાવી લઈએ. બીજો સંભારો બનાવવા માટે અહીં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. પ્રથમ બંને ડુંગળીનું ઉપરની છાલ કાઢી લેવાનું છે. આગળ કહ્યું તેમજ કાચી કેરીની જેમ કાચી ડુંગળીને રોજબરોજના જીવનમાં ઉપયોગમાં લઈએ ને તો તે ગરમી લૂથી તો બચાવે છે, સાથે હૃદયરોગ જેવી બીમારીઓને પણ દૂર રાખે છે અને પાચન તંત્ર મજબૂત કરે છે. બંને ડુંગળીની છાલ કાઢી લીધા પછી હવે બંને ડુંગળીને આ રીતે એકદમ નાના નાના ટુકડામાં સમારી લેવાની છે. આ સંભારામાં આપણે કેરીનો ઉપયોગ નહીં કરીએ, પણ એટલી જ ગુણકારી કાચી ડુંગળીમાં એક ઇન્ગ્રેડિયન્ટ એવું ઉમેરશું જેથી આ સંભારો ચટપટો ચાટ જેવો થશે. અહીં હવે બંને ડુંગળીના નાની સાઇઝના ટુકડા થઈ ગયા છે. તો મેં અહીં બેસનની ઝીણી સેવ લીધી છે. લગભગ 3 ચમચી જેટલી ઝીણી સેવ છે ને તે આ ડુંગળીના ટુકડામાં ઉમેરી દેવાની છે. તેની સાથે થોડી હવે સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. હવે સાથે મસાલો પણ કરી લઈએ. પ્રથમ અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. 1/2 ટીસ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરશું અને સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે. બસ મસાલા ઉમેરાઈ જાય ને એટલે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પણ હા, અહીં યાદ એ રાખવાનું કે ડુંગળી કરતાં સેવનું પ્રમાણ છે ને તે ઓછું જ રાખવાનું હોય છે. એકદમ સ્વાદિષ્ટ સેવ ડુંગળીનો સંભારો રોજબરોજ ખાવાથી લૂથી બચી શકાય છે અને ફક્ત ઉનાળામાં જ નહીં, પણ મારે ઘરે તો 12 માસ અઠવાડિયામાં 2 થી 3 વખત આ સંભારો તો બને અને બધાને એટલો ભાવે.
બધું એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી અહીં ડુંગળી અને સેવનો સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બંને સંભારા પીરસી લઈએ. પ્રથમ પીરસશું કાચી કેરી અને ડુંગળીનો ગોળવાળો સ્વાદિષ્ટ સંભારો. આ સંભારો પીરસાઈ જાય ને એટલે પીરસશું ડુંગળી અને સેવનો સંભારો. આ બંને સંભારા તમને ઉનાળામાં નિયમિત ખાશો ને તો ઘરમાં રહેલી વસ્તુમાંથી કોઈ પણ વધારાના ખર્ચા વગર લૂથી બચી શકાય છે અને ઘરમાં બધાનો ટેસ્ટી સ્વાદ પણ જળવાઈ રહે છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. અને સાથે જ આ ખૂબ જ ઉપયોગી રેસીપી છે ને તો રોજબરોજ ઉનાળામાં તમારા જમવામાં તેનો સમાવેશ પણ કરજો. સાથે જ આવી અનેક ઉપયોગી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને આ બધી રેસીપી સોશિયલ મીડિયા ઉપર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઈક કરજો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.